મોસ્ટ આઈએમપી પ્રશ્નોમાં વિભાગ એ માટે જોઈએ 1 ગુણના પ્રશ્નો ચેપ્ટર 6 માટે. વિભાગ બી 2 ગુણના પ્રશ્ન ચેપ્ટર નંબર 6 માટે. વિભાગ સીની અંદર 3 ગુણના પ્રશ્નો હોય છે, પરંતુ અહીંયા ચેપ્ટર નંબર 6નો સમાવેશ અહીંયા થતો નથી. તો આપણે ડાયરેક્ટ જોઈએ વિભાગ ડી. વિભાગ ડી 4 ગુણના પ્રશ્નો ચેપ્ટર નંબર 6.